2.6 નો બીજો દાખલો જોઈએ તો લંબાઈ 5.7 આપી છે, પહોળાઈ 3 આપી છે અને ક્ષેત્રફળ શોધવાનું કીધું. તો ક્ષેત્રફળનું સૂત્ર શું થાય? લંબાઈ ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો લંબાઈ કેટલી આપી છે? 5.7 ગુણ્યા પહોળાઈ 3. તો શું થાય? 57 ગુણ્યા 3 કરી જોઈએ. 57 ગુણ્યા 3, 7 તરી 21, બગડો ઉપર 3 પંચી 15, 15 ને 2 17. તો પોઈન્ટ પછી કેટલા અંક આપેલા છે? 1 અંક. તો અહીંયા પોઈન્ટ પછી 1 અંક પછી પોઈન્ટ મૂકી દેવાનું. તો શું થાય? 17.1 આપણો જવાબ થયો. તો આ લંબચોરસનું ક્ષેત્રફળ કેટલું થયું? 17.1 એટલું ક્ષેત્રફળ થયું. એક્ઝામ્પલ 3. એક્ઝામ્પલ 3માં આપ્યું છે 1.3 ગુણ્યા 10. તો શું કરવાનું? 1.3 ગુણ્યા 10 અને આ રીતે લખાય 13/10 ગુણ્યા 10. બરાબર. તો હવે આ 10 અને આ 10 ઉડી જાય તો શું જવાબ આવે? 13. બરાબર. 1.3 ને 13/10 લખાય 13/10 ગુણ્યા અહીંયા 10 તો હતા જ, તો 10 ઉડી ગયા તો શું આવ્યો જવાબ? 13. ચલો બીજામાં જોઈએ. બીજી રકમ આપી છે 36.8 ગુણ્યા 10. બરાબર. તો આને કઈ રીતે લખાય? 368 લખાય ગુણ્યા 10. તો 10 ઉડી જાય તો શું હતો? 368 જવાબ થયો. ત્રીજો એક્ઝામ્પલ જોઈએ. 153.7 ગુણ્યા 10. તો શું થાય? 153 ગુણ્યા 10 તો ખરા જ ભાગ્યા 10, કારણ કે પોઈન્ટ પછી હતો તો 10 ઉડી જાય તો શું જવાબ આવે? 1537. ચલો આગળ જોઈએ ચોથો દાખલો. ચોથા દાખલાની રકમ આપેલી છે 168.07 ગુણ્યા 10. તો આના નીચે શું આવે? 100 આવે. પોઈન્ટ પછી 2 અંક છે તો 100 આવે. 168.07 ભાગ્યા 100 ગુણ્યા 10. તો 1 શૂન્ય જતી રહે. તો હવે 1 પોઈન્ટ આ બાજુ આવે. બરાબર. તો 168 પછી પોઈન્ટ આવે, કારણ કે 1 શૂન્ય છે તો 1 પછી 7. તો શું થયું? આ આપણો જવાબ થાય. ચલો પાંચમો દાખલો જોઈએ. પાંચમા દાખલાની રકમ આપેલી છે કે 31.1 ગુણ્યા 100. તો આની નીચે શું આવશે? 311 ભાગ્યા 10 ગુણ્યા 100. તો એ કૂદી જશે તો શું થશે? 300. આની પાછળ ગુણાકારમાં આવે તો શું થાય? 311 ની પાછળ 1 શૂન્ય લગાવી દેવાય તો શું થાય? 3110 આપણો જવાબ થયો. ચલ આગળ છઠ્ઠો દાખલો જોઈએ. શું આપી છે રકમ? 156.1 ગુણ્યા 100. તો શું આપવાની? 156 એમના એમ લખી દેવાના, પછી 1 લખી દેવાનું, પોઈન્ટ રવા દેવાનું. બરાબર. અને પછી શું કરવાનું? અહીંયા પોઈન્ટ પછી 1 અંક છે તો પાછળ નેચર 10 ગુણ્યા 100. તો 1 શૂન્ય ઉડી જાય તો આની પાછળ 1 શૂન્ય લગાવી દેવાય ગુણાકારમાં હોય તો શું આવે? 1561 અને પાછળ 0 તો શું થાય? 1561 આપણો આ જવાબ થયો. સાતમો દાખલો. સાતમા દાખલાની રકમ આપેલી છે 3.62 ગુણ્યા 100. તો શું કરવાનું? 362 પોઈન્ટ પછી કેટલા અંક છે? 2 અંક. તો ભાગ્યા 100 ગુણ્યા એ 100 હતા આવી રહી તો 100 જ્યાં તો શું થાય? વધ્યો જવાબ 362. આ આપણો જવાબ થયો. ચલો આઠમો દાખલો જોઈએ. આઠમા દાખલામાં શું આપેલું છે? આઠમા દાખલામાં 43.07 ગુણ્યા 100. આ પોઈન્ટ પછી કેટલા અંક છે? 2 અંક. અને અહીંયા પણ 100 અંક છે તો અહીંયા બંને 0 જતું રહેશે. બરાબર. તો શું જવાબ આવશે? 4307 જવાબ આવશે. ચાલો નવમો દાખલો જોઈએ. નવમા દાખલાની રકમ આપેલી છે 0.5 ગુણ્યા 10. અહીંયા પોઈન્ટ પછી કેટલા અંક આપેલા છે? 1
અહીંયા પોઈન્ટ પછી 10 આપેલા છે બરાબર, તો અહીંયા શું થશે 0.5/10 થશે, અહીંયા ગુણ્યા 10 થશે, 10 ઉડી જશે તો શું જવાબ આવશે 5 જવાબ આવશે। ચલો 10મો દાખલો જોઈએ તો શું આપેલું છે, 10મા દાખલામાં 0.08 ગુણ્યા 10 તો શું આવશે 0. પોઈન્ટ કાઢી નાખ્યા તો 0.08/100, કારણ કે પોઈન્ટ પછી 2 અંક છે પછી 10 તો 0 ઉડી જશે તો શું આવશે 1 પોઈન્ટ આ બાજુ આવશે તો શું થશે 0.8 આપનો જવાબ થશે। ચલો 11મો દાખલો જોઈએ। 11મા દાખલામાં આપ્યું છે કે 0.9 ગુણ્યા 100 તો શું થશે 9/10 ગુણ્યા 100 તો શું જવાબ આવશે 0 ઉડી જશે તો 90 જવાબ આવશે। ચલો એવી રીતે એક 12મો છેલ્લો દાખલો છે એ જોઈ લઈએ તો 0.03 ગુણ્યા 1000 બરાબર, તો શું આપ્યું છે 1000 આની પાછળ શું આવે 0. પોઈન્ટ કાઢી નાખ્યા તો શું થાય 0.03/100 ગુણ્યા અહીંયા શું થશે 1000, તો આ 2 શૂન્ય જશે, આ 2 શૂન્ય જશે તો શું જશે 1 શૂન્ય ગુણાકાર થાય તો શું આવે જવાબ 30 બરાબર, આગળની શૂન્ય ગણાય નહીં તો શું જવાબ આવશે 30 બરાબર। ચલો આગળનો ચોથો એક્ઝામ્પલ જોઈએ।